જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ એન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. વિનોદભાઈ ગજ્જર, સર્વપ્રથમ વૈષ્ણવ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. મનીષાબેન માકડિયા, ખૂબ જ સરસ. મનીષાબેન, તમે જ્યારથી અમે ભગવદ્ વાર્તા શરૂ કરી છે ત્યારથી અમારી સાથે જોડાયેલા છો, તો તમારો ખૂબ ખૂબ આભાર મનીષાબેન માકડિયા. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. આનંદના આવિષ્કારની અંદર વૈષ્ણવો આજે આગળ વધીએ અને વધુ ને વધુ શ્રી વલ્લભથી આપણે પરિચિત થઈએ. તો પ્રકરણ 18 ની અંદર આપણે આજે પ્રવેશ કરીએ છીએ. શ્રી યમુનાજીનો નીરવ કિનારો હતો અને આસપાસમાં માનવીઓનો અંશારય સરખોય ન હતો. તટ પ્રદેશ પરનું જે ઉપવન હતું એ પુષ્પોની મીઠી સુગંધથી ભર્યું હતું અને ત્યાં શ્રી વલ્લભ પોતાના સેવકો સહિત પધાર્યા. યમુના મહારાણીજીના પ્રસન્નતાપૂર્વક દર્શન કરી અને તટ પ્રદેશની અલૌકિક રમણીયતાનું અવલોકન કરતા કરતા આપે દામોદર દાસજીને એવી આજ્ઞા કરી મહાપ્રભુજીએ કે દમલા, શ્રી બાલકૃષ્ણજી બાલ ક્રીડા ભૂમિ જેવું શ્રીમદ ગોકુલ અહીં જ આવેલું હતું અને સારસ્વત કલ્પમાં આ જ ભૂમિ પર પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ સ્વરૂપે નંદાલયમાં પ્રગટ થયા હતા. અહીં જ આપણે મુકામ કરીશું. તો કૃપાનાથ, આજે તો અહીં ગામનો અંસાર પણ જોવા મળતો નથી, કોઈ મનુષ્ય પણ નજરે પડતો નથી. ચારે બાજુ ગાઢ વૃક્ષોવાળા ગીચ વન આવેલા છે. હા દમલા, સારસ્વત કલ્પનું શ્રીમદ ગોકુલ ગામ છે લુપ્ત થઈ ગયું છે, પરંતુ સ્થાન એ જ છે. જેમના પર શ્રી કૃષ્ણ કૃપા કરે તેમને આજે પણ અહીં સારસ્વત કલ્પના શ્રીમદ ગોકુલ ધામ છે એમનું અને શ્રી કૃષ્ણની સર્વ મધુર બાલ લીલાનું જરૂર દર્શન થાય. રંજનબેન લુણાગરિયા, ગોપાલભાઈ ગુમલિયા, જે.આર. વડાલિયા, શિવમભાઈ ઠાકુર, અસ્મિતાબેન સુદાની, જ્યોત્સનાબેન ધામેચા, લાલજીભાઈ પટેલ, મનીષાબેન અઘેરા, આપ સર્વ પણ અત્યારે આનંદના આવિષ્કાર વાંચનની અંદર ઉપસ્થિત થઈ ચૂક્યા છો, તો આપ સર્વનું સ્વાગત કરું છું. કૃપાનાથ, આપ આજ્ઞા કરો તે સ્થળે મુકામની વ્યવસ્થા કરી. દમલા, સારસ્વત કલ્પમાં શ્રી યમુનાજીના આ તટ પ્રદેશ ઉપર 2 ઘાટ નજીક આવેલા હતા. શ્રીમદ ગોકુલથી રાવલ ગામ સુધીની હદ શ્રી સ્વામિનીજીની હદ કહેવાય છે, માટે તે બાજુનો ઘાટ શ્રી ઠકોરાળી ઘાટ કહેવાતો હતો અને શ્રી ગોકુળથી મહાવન સુધીની હદ શ્રી ઠાકોરજીની ગણાય, માટે તે બાજુનો ઘાટ શ્રી ગોવિંદ ઘાટ કહેવાતો હતો. પરંતુ અહીં આ બંને ઘાટ ક્યાં આવ્યા હશે તે તો પ્રભુ કૃપા થાય તો જાણી શકાય. શ્રી વલ્લભ આ પ્રદેશની અલૌકિક લીલા ભાવનાના ચિંતનમાં ખોવાઈ ગયા અને આપ શ્રીના નેત્રો શ્રી યમુનાજીના શ્યામ જલ પ્રવાહ પર સ્થિર થયા. ત્યાં દૂર દૂરથી ઝાંઝરનો ઝણકાર અને કંકણ છે એ કંકણોનો રણકાર કાને પડ્યો. સૌના કાન સરવા થયા. ક્ષિતિજ પર શ્રી યમુનાજીના જલ પર ધીર ગંભીર ગતિએ ચાલતી આવતી એક આકૃતિ અસ્પષ્ટ જણાઈ. સૌએ તે દિશામાં પોતાના નેત્રો સ્થિર કર્યા. થોડા જ સમયમાં પાસે આવતા તે આકૃતિના દર્શન થયા. લાલ સુથન, ગુલાબી અને લીલા રંગની કાચની અને કેસરી પટકામાં તેઓ શોભતા હતા.
ગુલાબી અને લીલા રંગની કાચની અને કેસરી પટકામાં શોભતા હતા. શ્રી મસ્તક પર હીરા જડિત મુકટ છે એ ધારણ કર્યો હતો. શ્રી અંગ પર હીરા, માણેક અને પન્નાના 16 શૃંગાર શોભતા હતા. એક શ્રી હસ્તમાં કમળની છડીઓ ઝૂલતી હતી, તો બીજા શ્રી હસ્તમાં કમળના પુષ્પોની નયનરમ્ય મંદ મંદ સુગંધયુક્ત પુષ્પમાળા હતી. શ્રી વલ્લભે દર્શન કરતા જ અતિ પ્રસન્નતા અનુભવી અને હૃદયની પ્રસન્નતાનો છલકાયેલો સાગર નેત્રો દ્વારા હર્ષ આશ્રુ બનીને વહી રહ્યો અને આપ શ્રીના મુખારવિંદથી ધીર ગંભીર પૃથ્વી ચંદનમાં સ્તુતિ છે એ સ્તરી પડી. નમામિ યમુનામહં સકલ સિદ્ધિ હેતુમ મુદા. અને શ્રી યમનાષ્ટક ધીર ગંભીર મધુર સ્વરમાં વાતાવરણ છે એ ગુંજી રહ્યું. શ્રી યમુના મહારાણીજી શ્રી વલ્લભની તદ્દન નજીક સન્મુખ પધારી ચૂક્યા અને ત્યારે આપે નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ કહી આપ શ્રીને સાષ્ટાંગ દંડવત કર્યા છે, વંદન કર્યા છે. શ્રી યમુનાજીના સુર અને સ્વર સૌ સેવકોના હૃદયની અંદર છે હૈયામાં ગુંજતા હતા અને શ્રી યમુનાજીના સાક્ષાત દર્શનથી સૌના નેત્રોમાંથી હર્ષના બિંદુઓ ખરતા હતા. સૌ ભક્તિ ભાવથી બે હાથ જોડી શ્યામ સુંદર શ્રી યમુના મહારાણીજીના સ્વરૂપ સુધાનું પાન કરી રહ્યા હતા અને શ્રી યમનાષ્ટક પૂર્ણ થતા પ્રસન્ન થયેલા મુદિત રતિ વર્ધિની એવા શ્રી યમુનાજીએ મંદ મંદ સ્મિત કરતા શ્રી વલ્લભને આજ્ઞા કરી કે શ્રી વલ્લભ, આપના દર્શન કરીએ ઘણો સમય થઈ ગયો. આજે આપ કૃપા કરી મારી નિકુંજના દ્વારે પધાર્યા છો, હું આપનું સ્વાગત કરું છું. મહારાણી માએ શ્રી વલ્લભનું સ્વાગત કર્યું. હે યમુને, આપ તો પરમ કૃપાળુ છો. શરણે આવતા જીવોને જોઈને આપ અતિ પ્રસન્ન થાઓ છો, પરંતુ આપે અહીં પધારવાનો પરિશ્રમ શા માટે લીધો? શ્રી વલ્લભ, આપ સાક્ષાત મારી નિકુંજના દ્વારે પધારો અને આપનું સ્વાગત કરવા હું આવું નહીં, એ કેમ બને? આપના મનમાં જે પ્રશ્ન છે એનો જવાબ આપી શકે એવું અહીં કોઈ નથી અને તેથી જ હું આપની પાસે દોડી આવી છું. તો આ મહારાણી માં છે એમનો સ્વભાવ છે એ સામે ભક્તોની સામે દોડીને જાય મહારાણીમાં. તો શ્રી યમુનાજીએ પોતાના શ્રી હસ્તમાં ઝૂલતી પુષ્પમાળા શ્રી વલ્લભના ઉર પ્રદેશ પર છે પહેરાવી દીધી અને આજ્ઞા કરી કે આપ જે ભૂમિ પર ઠાડા છો તે ગોવિંદ ઘાટ છે અને બાજુમાં શ્રી ઠકુરાણી ઘાટ છે. બંને ઘાટની સીમા પર ઉભેલ છોકરનું આ વૃક્ષ એ બ્રહ્મ સ્વરૂપ છે, તેથી તેને બ્રહ્મ છોકરના નામે ઓળખવામાં આવે છે. માટે આપ કૃપા કરીને એ છોકરના વૃક્ષ નીચે બિરાજો અને આપ મને શ્રીમદ ભાગવતનું શ્રવણ કરાવો. શ્રી યમુનાજીના આવા વચનામૃતના પાન કરતા કરતા સૌ પ્રસન્ન થયા અને સૌ સેવકોએ સુમધુર સ્વરે શ્રી વલ્લભ રચિત શ્રી યમુનાષ્ટકનું પુનઃ ગાયન કર્યું છે. ગાય અને શ્રી યમુનાજીની સ્તુતિ કરી અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. હે યમુને, આજનો દિવસ અતિ વિરલ છે, કારણ કે આજે શ્રાવણ સુદ ત્રીજ અને શ્રી ઠકુરાણી ત્રીજનો દિવસ છે. આજનો દિવસ આપના મહોત્સવનો દિવસ છે. સર્વ વ્રજ ભક્તોના યુથો સાથે આપના પુલિનની નિકુંજોમાં શ્યામ સુંદર મુરલી મનોહર ઝૂલે ઝૂલે છે અને સૌને આપની કૃપાથી પોતાના સ્વરૂપાનંદનું દાન કરે છે. સૌ વ્રજ ભક્તો આપની કૃપાથી પોતાના મનના માનેલા હૃદયના સ્વામી શ્રી મધુરેશજીને પામી શક્યા છે. તો આપની કૃપાથી મને ફરીથી એ મદન મોહનલાલની પ્રાપ્તિ થાય એ જ ઝંખના છે. શ્રી વલ્લભ શ્રી મદન મોહનલાલના સ્વરૂપ ચિંતનનો છે એ મનમાં નેત્રો મીચી અને ઠાડા છે અને શ્રી યમુનાજી છે એ અંતર્ધ્યાન થઈ ગયા. તો આપશ્રીનું વય આજે 14 વર્ષનું છે. મહાપ્રભુજી ત્યારે 14 વર્ષના છે આજે પ્રસંગ બન્યો ત્યારે, અને યમુનાષ્ટકનો આ જ દિવસે વૈષ્ણવો ગાન છે. સર્વપ્રથમ યમુનાષ્ટકની રચના છે એ શ્રી વલ્લભે આજે કરી, યમુનાજીની સ્તુતિ કરી છે.
યમુનાજીએ એમને સાક્ષાત દર્શન આપ્યા છે અને ઠકુરાણી ત્રીજનો દિવસ છે, જે વૈષ્ણવો આપણે કહી શકીએ છીએ, જેમ આમાં આવ્યું એમ કે મહારાણી માનો મહોત્સવ દિવસ છે. પાવતીબેન મહેન્દ્રભાઈ ટીકોરાટ, કૃષ્ણાબેન સુદાણી, એમ.વી. કોઠિયા, નિર્મલાબેન મકવાના, સુરેશભાઈ મુગલપરા, હેમાબેન ગુજરાતી, પિન્ટુબેન એ ચાંગાની, વિનોદભાઈ ગજ્જર, કરશનભાઈ ભુવા, ગીતાબેન ભુવા, આશીષભાઈ રાનપરિયા, હંસાબેન પટેલ, ચતુરગીરી ગોસ્વામીજી, લીલાબેન અકબરી, જમનભાઈ વાડી, હંસાબેન પટેલ, શાંતિભાઈ ઘોડાસરા, જયાબેન ઘોડાસરા, હેમાબેન ગુજરાતી, સર્વ વૈષ્ણવોનું સ્વાગત કરું. શામજીભાઈ, પમીબેન, પ્રિન્સભાઈ, આપ સર્વ પરિવારનું સ્વાગત છે. જય હો, સર્વ કોઈ જય હો કહી રહ્યા છે. ખૂબ જ સરસ. ઉષાબેન મોદી, આપનું પણ સ્વાગત છે. તો શ્રી વલ્લભે દામોદર દાસજીને આજ્ઞા કરી કે દમલા, અહીં ઘાટ ઉપર શ્રી યમુના મહારાણીજીની સન્મુખ આવતીકાલથી આપણે શ્રીમદ ભાગવતનું પારાયણ કરીશું. તો અહીંથી પાછળ આવેલી સુંદર વનરાજીમાં સ્થાન છે સ્વચ્છ કરી અને ત્યાં ભોજન અને મુકામની વ્યવસ્થા કરો, અને બાજુની વનરાજીમાં રાત્રે શયનની વ્યવસ્થા થઈ શકશે. આ એકાંત રમણીય સ્થળમાં આપણો મુકામ ખૂબ આનંદદાયક બની રહેશે. આપને આજ્ઞા છે એ મુજબ કૃષ્ણદાસ મેઘન આદિ સેવકોએ મુકામની સર્વ વ્યવસ્થા સિદ્ધ કરી. શ્રાવણ સુદ ચોથના પ્રાતઃ કાળે શ્રી યમુનાજીમાં શ્રી યમુનાષ્ટકના ગાન સહિત સ્નાન કરતા શ્રી વલ્લભે સૌ સેવકોને શ્રી યમુનાજીનું અલૌકિક સ્વરૂપ છે સમજાવ્યું, અને પછી મુકુંદરાયજીની સેવા કરી આપ શ્રી ઘાટ પર બિરાજ્યા અને શ્રી યમુનાજીની સન્મુખ બિરાજી શ્યામ સુંદર શ્રી કૃષ્ણનું ધ્યાન કરી શ્રી યમુનાજીની આજ્ઞા લઈ અને આપ શ્રીએ પોતાના સુમધુર કંઠથી શ્રીમદ ભાગવતના પારાયણનો પ્રારંભ કર્યો. શ્રી યમુનાજી અને સૌ વ્રજ ભક્તો વાકપતિ શ્રી વલ્લભના મુખારવિંદથી શ્રી કૃષ્ણની લીલાઓની વહેતી જે રસધારા છે એનું પાન કરવા પધાર્યા, અને શ્રી ગોવિંદ ઘાટ, શ્રી ઠકુરાણી ઘાટ એ વ્રજ ભક્તોથી ઉભરાઈ ગયો છે, અને સૌને શ્રીમદ ભાગવતની લીલાઓના શ્રવણ સાથે એ સર્વ લીલાઓનું દર્શન થઈ રહ્યું છે. શ્રી ભાગવતના પ્રત્યેક પદ અદ્ભુત અલૌકિક મણિના આભૂષણો હોય એમ શ્રી વલ્લભના હૃદય કમળ અને મુખ કમળને શોભાવી રહ્યા છે. આપ સેનું હૃદય શ્રી નંદનંદનની લીલાઓના ક્ષીરસાગરમય બની રહ્યું છે. તો કોઈને સમયનું ભાન નથી, કોઈને સ્થાનનું ભાન નથી, કોઈને ભૂખ તરસનું ભાન નથી. સૌ લીલાસાગરમાં તલીન બની ગયા છે અને લીલાસાગરના મોજાઓ ઉછળી રહ્યા છે. શ્રી યમુનાજીના તરંગ ભુજ કંકણો આનંદથી ઉછળે છે. સર્વત્ર દિવ્ય આનંદની અનુભૂતિ છવાઈ વળી છે. 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ એમ 7 દિવસના વાણા વાયા. શ્રાવણ સુદ દસમીના સંધ્યાકાળે શ્રી વલ્લભે શ્રીમદ ભાગવત પારાયણની પૂર્ણાહતિ કરી અને સૌ વ્રજ ભક્તોએ શ્યામ સુંદર શ્રી નંદનંદનો આપ પારાયણના મનોરથી શ્રી યમુના મહારાણીનો અને વાકપતિ શ્રી વલ્લભનો જય ઘોષ કર્યો છે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. જય હો સુરેશભાઈ. વાહ ભાઈ વાહ. ઠકુરાણી ઘાટ સોહામણો રે લોલ, છોકર લે રે છે દ્વાર રે મારું, શ્રી ગોકુળ રળિયામણું રે લોલ. વાહ મનીષાબેન, વાહ, ખૂબ જ સુંદર. જય હો ગોપાલભાઈ, જય હો વિનોદભાઈ, જય હો સુરેશભાઈ. તો શ્રાવણ સુદ એકાદશીનો શુભ દિવસ ગયો અને શ્રાવણ સુદ પૂર્ણિમાના દિવસે યજ્ઞ પવિત છે એ બદલાવા માટે અને તેની વૈદિક વિધિ માટે સૂતરના 360 તારનું પવિત્ર છે સિદ્ધ કરી કેસરમાં રંગી અને સૂકવ્યું હતું. અને આપના હૃદયમાં એક વિચાર છે એ ઘુમરાતો હતો.
શ્રી મહાપ્રભુજીના હૃદયની અંદર એક વિચાર છે એ ઘુમરાતો હતો. રંજનબેન જય હો, જ્યોત્સનાબેન જય હો. સરસ સ્વાગત છે રંજનબેન, જ્યોત્સનાબેન સ્વાગત. તો પ્રભુએ પોતાના દેવી જીવોનો ઉદ્ધાર કરવા માટે, જય હો હેમાબેન, પ્રભુએ પોતાના દેવી જીવોનો ઉદ્ધાર કરવા માટે મને ભૂતલ પર પ્રગટ થવાની આજ્ઞા કરી હતી. પ્રભુના એ મનોરથને સિદ્ધ કરવા માટે હું ભૂતલ પર આવ્યો પણ ખરો. પ્રભુએ પોતાના આનંદ માટે આ જગતની અને જળ ચેતન સૃષ્ટિની રચના કરી. અહીં અનેક પ્રકારના જીવો છે. જીવો પણ એ જ પ્રકાર છે વૈષ્ણવો, એ જ પ્રકારે જુદા જુદા. તો જીવો પણ એ જ પ્રકારના નથી, એક જ જેવા નથી. તો તેમના દેહ જુદા જુદા છે, તેમના સ્વરૂપો જુદા જુદા છે, અને તેમની ક્રિયાઓ છે એ પણ જુદી જુદી છે, અને એમના સ્વભાવ પણ જુદા જુદા છે. મનીષાબેન જય હો. તો તેમના વાણી, વર્તન અને વિચાર ક્યાંય એક વાક્યતા વાળા જણાતા નથી. તો આમાંના કેટલાક જીવો જગતમાં કેવળ મોજ શોખમાં જીવન વ્યતીત કરે છે, સુખના મૃગજળ પાછળ જ જીવન ખતમ કરી નાખે છે. કેટલાક જીવો તપ, તીર્થ વગેરે વૈદિક કર્મો કરતા કરતા મોક્ષ મેળવવા માંગે છે, તો દેહ દમન કરે છે, ત્યાગ અને તપ કરે છે, વ્રત પાલન કરે છે. જ્યારે કેટલાક જીવો શું કરવું એ ન સમજવાથી સંસાર સાગરમાં આમ તેમ લક્ષ્ય સ્થાનના અભાવે અથડાયા કરે છે અને ભટકે છે. તો આમાં પ્રભુના વિશિષ્ટ કૃપાપાત્ર દેવી જીવો છે. પ્રભુએ પોતાના આનંદ માત્ર કરપાદ, મુખોદર આદિ એવા શ્રી અંગમાંથી આ જીવોને પ્રગટ કર્યા છે. તેથી તેઓ વિશિષ્ટ કૃપાપાત્ર બન્યા છે. એવા જીવોને પોતાના શ્રી અંગોનો પ્રભુએ અધિકાર આપ્યો છે. પોતાના અંગનો અધિકાર છે પ્રભુએ આપ્યો છે. તો શ્રી અંગની સેવા દ્વારા અલૌકિક આનંદની પ્રાપ્તિ તેઓ કેવી રીતે કરી શકે? બરાબર કરી શકે છે, પરંતુ આ દેવી જીવો શાન અને ભાન ભૂલી ગયા છે, પોતાના સ્વરૂપને ભૂલી ગયા છે, પ્રભુને ભૂલ્યા છે. દેશ, સ્થળ, કાળ અનેક દોષોથી ગ્રસ્ત બનેલા છે, સ્વભાવથી દુષ્ટ બન્યા છે. તો આવા જીવોનો ઉદ્ધાર કેવી રીતે કરવો? આ પ્રશ્ન છે. મહાપ્રભુજી વિચારી રહ્યા છે. તો જગતમાં પ્રવર્તમાન કોઈ પણ ધર્મ વિધિ વિધાન દ્વારા તેમનો ઉદ્ધાર થવો અસંભવ છે. સર્વ વૈદિક ધર્મો આજે મૃતપાય બની ગયા છે. એનું પુનરુત્થાન કરવામાં આવે તોય તે આચરવામાં આ યુગના જીવો છે એ પોતે બધા કોઈ છે, આ જીવો બધા છે એને અનુસરી શકે એવા નથી. તો એ જીવો માટે સરળ નથી. જીવનમાં અતિ કિંમતી એવા 14 વર્ષો છે વ્યતીત થઈ ગયા છે, પરંતુ ભગવત આજ્ઞાનું પાલન કરવામાં હું સમર્થ બની શક્યો નથી. તો પ્રભુની કૃપા વિના આ જીવોનો ઉદ્ધારનો બીજો કોઈ માર્ગ મને જણાતો નથી. 4 વર્ષથી ભારતની પરિક્રમા કરતો રહ્યો છું. પછી પરિવ્રાજક બની અને દક્ષિણ મધ્યપ્રદેશો ઘૂમી અને હવે ઉત્તરમાં આવ્યો છું. અને પરિસ્થિતિ દુઃખદાયક છે, ગમગીન છે. જનજીવનમાં ક્યાંય જીવનનો ઉલ્લાસ નથી, ક્યાંય ભગવત પ્રાપ્તિનો તલસાટ નથી, કોઈને ભગવાન મેળવવા છે એવો તલસાટ નથી. તો બધા છે સૌ કોઈ દિશા ભૂલી ગયા છે, અને સાચી દિશામાં લઈ જવામાં હવે ખૂબ વિલંબ થઈ રહ્યો છે. કેવી રીતે બધાને સાચા માર્ગે વાળવા? કારણ કે પ્રભુ છે એ ધર્મના રક્ષણ અર્થે વારે વારે છે કે અવતરિત થાય છે. તો શ્રી વલ્લભાચાર્યજી પણ આ 3 મુખ્ય હેતુ અનુસાર જ ભૂતલ પર છે એમનું પ્રાગટ્ય છે વૈષ્ણવ. તો શ્રી વલ્લભનું દિલ અને દિમાગ આ વિચારમાં ઘૂમતું હતું, અને આજે સદા પ્રસન્ન આપશ્રીના મુખારવિંદ પર વિચાર વર્તુળ છે છવાયેલું હતું. તે આ બધા જીવો અર્થે વૈષ્ણવો. તો આપ શ્રી દેવી જીવોના ઉદ્ધારનો વિચાર કરતા કરતા શ્યામ સુંદર શ્રી કૃષ્ણનું ચિંતન કરવા લાગ્યા. અને દિવસ પૂરો થયો
સૂર્ય નમ્યો. ધીમે ધીમે વર્ષા ઋતુની મેઘલી રાતની મેઘલી રાતની છે એ શ્યામલતા શ્રી યમુનાજીના તટ પ્રદેશ પર ઉતરી આવી. અને આજે આપ શ્રી પોતાના રોજના શય્યા સ્થાને પધારી અને પોઢવાનું પણ ઉચિત છે એ માયનું નથી. એટલે શ્રી ગોવિંદ ઘાટ પર છોકરના વૃક્ષ નીચે જ આપ પોઢ્યા છે. અને બાજુમાં થોડેક દૂર દામોદરદાસજી હરસાનીજી એ સૂઈ ગયા છે. તે આપ શ્રીને દિલમાં ચેન નથી, દિમાગમાં શાંતિ નથી. જગતની વિષમ પરિસ્થિતિના ચિંતનના અંતે આપશ્રીના મુખારવિંદમાંથી અનુષ્ટુપ છંદ છે એમાં ધીર ગંભીર સ્તોત્ર છે એ સ્તરી રહ્યો છે. કયો સ્ત્રોત સરે છે કે સર્વ માર્ગેશુ નષ્ટેશુ કલોચ ખલ્લ ધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. તો 8 શ્લોકમાં આપે શ્રી કૃષ્ણના શરણ માટે વિનંતી કરતા સાંપ્રત સ્થિતિનું પોતાનું ચિંતન સુરેખ રીતે છે રજૂ કર્યું. અને અશક્ય પરિસ્થિતિમાં પણ શ્રી કૃષ્ણનું જ સ્મરણ છે એ શરણ સ્વીકાર્યું. એ સિદ્ધાંત આપશ્રીએ ચરિતાર્થ કરતા ધીર ગંભીર મજુલ સ્વરમાં કૃષ્ણ એવ ગતિર્મમનો જપ છે એ કરવા માંડ્યો. અને રાત્રિ આગળ વધતી હતી. વાદળ છે એ પાછળ લપાતો છુપાતો, ક્યારેક મુખ બહાર કાઢી અને શ્રી વલ્લભના દર્શન કરવા મથતો ચંદ્ર મધ્ય આકાશે આવી પહોંચ્યો હતો. મધ્ય રાત્રિ થઈ હતી અને ચારે બાજુ ગાઢ અંધકાર હતો. શ્રી યમુનાજીના જલ પર પણ છે થંભી ગયા હતા. તો એવું શાંત નીરવ વાતાવરણ હતું. અને ત્યાં શ્રી વલ્લભે શ્રી યમુનાજીના તટ પ્રદેશ પોતાની સન્મુખ અલૌકિક પ્રકાશનો મોટો પુંજ જોયો. અને આપ શ્રી સફાળા ઊભા થઈ ગયા. પોતાના નેત્રો અંધકારમાં હતા. તેમને સ્થિર અને સ્વચ્છ કર્યા. પ્રકાશના એ વિશાળ તેજપુંજ તરફ દ્રષ્ટિ છે સ્થિર કરી. અને આપ શ્રી તે દિશામાં આગળ પધાર્યા. અને તેજપુંજની નજીક જતા આપ શ્રીનું મુખારવિંદ છે પ્રસન્ન થઈ ગયું. તેજપુંજના મધ્યમાં શ્રી શ્યામ સુંદર ઠાડા હતા. પીળું પિતાંબર અને પીળો ઉપરણો ધારણ કર્યો હતો. શ્રી મસ્તક પર ડાબી બાજુ ઝૂકેલી કેસરી પાગ ધરી હતી. અને મોતીની લરોથી શોભતી એ પાગમાં મયુર પીછની ચંદ્રિકા શોભતી હતી. શ્રી અંગ પર 16 શૃંગાર શોભાયમાન હતા. મુખારવિંદ પર મંદ મંદ સ્મિત હતું. શ્રી હસ્તમાં પોતાની અતિ પ્યારી વેણુ હતી. શ્રી વલ્લભે વર્ષો પછી આનંદ ઘન શ્રી નટવર વપુ શ્યામ સુંદરના દર્શન કર્યા. નેત્રો આનંદ જલથી ઉભરાઈ ગયા. બે હાથ જોડી શ્રી શ્યામ સુંદરના દર્શન કરી અને મસ્તક નમાવી અને આપની સન્મુખ ઉભા રહ્યા. શ્રી કૃષ્ણે પોતાના બે હસ્ત પહોળા કરી આલિંગન માટે આવકારતા વર્ષોના વિરહ તાપથી સંતપ્ત શ્રી વલ્લભ પર બે હાથ પહોળા કરી શ્રી કૃષ્ણના આલિંગનમાં છે એ સમાઈ ગયા. ઉભય સ્વરૂપે પરસ્પરના ભુજદંડથી ઉભય સ્વરૂપોને આલિંગનમાં ભીસી લીધા. અને શ્રી વલ્લભે શ્રી નંદનંદનના અલૌકિક સુધારસ છે એનું પાન કરતા મધુર રસનો આસ્વાદ માણતા તોટક છંદમાં સ્તુતિ કરી અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ હૃદયમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ. 8 હૃદય ગમ્ય એવા શ્લોકોમાં વેતો તોટક છંદ શ્રી ગોકુલના સુરમ્ય વાતાવરણમાં મધુર બનીને ગુંજી ઉઠ્યો. અને શ્રી વલ્લભે શ્રી કૃષ્ણના કપોલ પ્રદેશનો પોતાનો કોમળ હસ્તથી સ્પર્શ કરતા કરતા વિનંતી કરી કે પ્રભુ, આપે આવી મેઘલી મધરાતે અહીં પધારવાનો શ્રમ શા માટે લીધો? શ્રી વલ્લભ, આજે મારી આજ્ઞાને ચરિતાર્થ કરવામાં આપ આખો દિવસ સુચિંતિત રહ્યા. દેવી જીવોના ઉદ્ધારનો સાચો માર્ગ આપ નથી જાણતા એવું તો નથી જ. અને છતાંય આપે સ્વયં તે માર્ગને ન અપનાવ્યો. તેથી હું પ્રસન્ન થઈ અને આપની પાસે આવ્યો છું. વેદ વગેરે સર્વ શાસ્ત્રોએ
નિગુણ ભક્તિનો કૃપા માર્ગ છે એ વર્ણવ્યો છે. આપ તેનાથી સુપરિચિત છો, પરંતુ મારા મુખારવિંદથી આપનો એ આજ્ઞાનું શ્રવણ કરવાનો મનોરથ હતો, અને આપનો એ મનોરથ સુયોગ્ય છે. કારણ કે સંસાર સાગરમાં ભટકતા જીવો માને છે કે અમારી બુદ્ધિથી અમે સમજી શકીએ, તે જ અમે ગ્રહણ કરીએ. પરંતુ મોટા ભાગના જીવો એવા છે કે તે લોકો કેવળ ને કેવળ બુદ્ધિથી સમજી શકતા નથી. ચમત્કારને નમન કરનાર એ જીવોના હૃદયમાં નિર્ગુણ ભક્તિ માર્ગની આજ્ઞા પ્રત્યે શ્રદ્ધા અને દ્રઢ વિશ્વાસ પ્રગટે માટે હું સ્વયં એ આજ્ઞા લઈને આપની પાસે આવ્યો છું. તો વૈષ્ણવ, આપણે બધાને પ્રૂફ જોઈએ છીએ. એટલે પ્રભુ પોતે પોતાના મુખેથી આ બ્રહ્મ સંબંધ મંત્ર આપે તો જ આપણે માનીએ એમ હતા. શ્રી વલ્લભ આપણને સીધે સીધું કહી દે તો આપણે એમ થાય કે તમે તમારી જાતે ગોતી આવેલા છો. એટલા માટે પ્રભુ છે એમનો પણ મનોરથ, શ્રી મહાપ્રભુજીનો મનોરથ એ જ હતું કે પ્રભુ પોતાના મુખેથી બોલે. જેમ ગીતા છે એ પ્રભુએ પોતાના મુખે બોલી, એ જ પ્રકારે આ ગદ્ય મંત્ર પણ પ્રભુ આપે શ્રી મહાપ્રભુજીને. અને એટલા માટે સર્વ કોઈ સંસારી લોકો છે એ પ્રભુએ કહેલો મંત્ર છે એને માન્ય ગણે. માટે હું સ્વયં એ આજ્ઞા લઈને આપની પાસે આવ્યો છું. આપ મારી આજ્ઞા જગતમાં પ્રગટ કરજો, અને તેથી મારા શ્રી અંગમાંથી પ્રગટેલા સર્વ દેવી જીવોને આપ શરણે લઈ અને મને સોંપજો. તમને અવશ્ય મારી પ્રાપ્તિ થશે, અને તેમને પણ મારી પ્રાપ્તિ થશે. હું તેમને કદીએ તરછોડીશ નહીં. તો ભગવદ આજ્ઞા સાંભળી શ્રી વલ્લભ અતિ પ્રસન્ન થયા, અને આપે કહ્યું કે હે ગોકુલેશ, આપ પૂર્ણ કૃપાળુ છો. આપે વેદ દ્વારા બતાવેલો નિર્ગુણ ભક્તિ માર્ગ આપના કૃપા પ્રતાપ સ્વરૂપે પુષ્ટિ માર્ગના નામે ભૂતલ પર હું પ્રગટ કરીશ, અને આપ મને આજ્ઞા આપો. શ્રી કૃષ્ણે શ્રી વલ્લભને પંચાક્ષર મંત્ર સહિત ગદ્ય મંત્ર આપ્યો, અને તેનું રહસ્ય પણ આપે કહ્યું. શ્રી વલ્લભ અતિ પ્રસન્ન થયા, અને મેઘલી એવી મધરાતે પ્રભુને પ્રસન્ન કરવા અને પરિશ્રમ નિવારવા સામગ્રી ક્યાંથી લઈ આવવી? તેથી પોતાની પાસે સદાય રહેતા મિશ્રીના બંટામાંથી શ્રી વલ્લભે શ્રી ગોકુલેશ પ્રભુને મિશ્રી છે આરોગાવી, અને કેસરી રંગે રંગેલું સૂતરનું પવિત્રું ધરી અને પ્રભુને પ્રસન્ન કર્યા. શ્રી ગોકુલેશ પ્રભુ શ્રી વલ્લભને આજ્ઞા કરી અંતર ધ્યાન છે થઈ ગયા, અને ત્યાં રાત્રિ પૂરી થતા પરોઢનો સૌમ્ય પ્રકાશ છે પથરાયો. દમલા તેને કછું સુન્યો? કૃપાનાથ, સુન્યો તો સહી, પર સમજ્યો નહીં. વલ્લભે મંદ સ્મિત કર્યું. શ્રી વલ્લભની સમક્ષ શ્રાવણ સુદ બારસની વહેલી સવારે હાથ જોડી અને દામોદરદાસ ઉભા હતા. આપે આજ્ઞા કરી, દમલા, વેદ કાળથી જીવની આવી ગતિ છે. વેદ મંત્રો દ્વારા પણ સંસારમાં ભટકતા આ જીવોને ભગવદ આજ્ઞા થઈ છે. વેદ મંત્રનું રટન કરનાર, વેદાધ્યાન કરનાર પણ તેને સાચા સ્વરૂપમાં નથી સમજી શક્યા કે નથી જીવનમાં ઉતારી શક્યા. ઉપનિષદોએ પણ સર્વ સમર્પણ કરી અને અહંતા મમતાનો ત્યાગ કરવાની આ જ ભગવદ આજ્ઞાને દોહરાવી છે. તે જીવો સમજી શક્યા નથી. અરે, ગીતા અને ભાગવત જેવા પુરાણ ગ્રંથોની અતિ સરળ ભાષામાં થયેલી ભગવદ આજ્ઞા પણ જીવ છે એ સમજી શક્યો નથી. એટલે સાંભળવા છતાંય તું ન સમજ્યો, તો સાંભળવા છતાંય તું ન સમજ્યો હોય એમાંય ભગવદ ઈચ્છા છે એ કારણભૂત છે. પરંતુ દમલા, તારા ઉપર તો પૂર્ણ ભગવત કૃપા છે. સાંભળવા છતાં સમજ ન પડી એવી વાત જ્યારે તું કરે છે ત્યારે તેમાં તારી દીનતા જ છે એ જણાઈ આવે છે. તો આ દામોદરદાસની દીનતા છે વૈષ્ણવ, કે ગુરુ વિના સાંભળેલું હોય એ પણ સાચું આપણને એનું જ્ઞાન ન થાય. ગુરુ જ જે આપણને સમજાવે ત્યારે જ આપણને સાચું જ્ઞાન થાય. તો એવી દીનતા હોવી જોઈએ. છતાંય તારી એ દીનતાથી તો હું પ્રસન્ન થયો છું. તારી ભક્તિથી હું સંતૃપ્ત છું. પૃથ્વી પરના દેવી જીવોનો ઉદ્ધાર કરવા માટે મને સાક્ષાત પ્રભુએ પ્રગટ થઈ અને કૃપા કરી જે માર્ગ બતાવ્યો છે તે હું તને સમજાવીશ. અને પ્રભુએ આપેલો તે મંત્ર હું તને, કૃષ્ણદાસ મેઘનને, અત્યારે સર્વપ્રથમ આપી
અને તમને પ્રભુના ચરણોમાં સોંપીશ. જાઓ, તમે સત્વરે સ્નાન કરીને આવો. બિપિનભાઈ ડોબરિયા સ્વાગત છે. સંજયભાઈ સોની, ગોપાલભાઈ ઘુમલિયા જય હો. નૂતનબેન જાવિયા જય હો. જય હો વિનોદભાઈ ગજ્જર. શ્રી યमुने तिहारो दरस मोही भावे, श्री गोकुल के निकट बहत है लहरन की छवि आवे. वाह भाई वाह विनोदभाई गजर. रंजनबेन लुणागरिया जय हो. BR आदेशना स्वागत છે. રાજેશભાઈ દેસાઈ સ્વાગત. જય હો કૃષ્ણાબેન જય હો. મુકેશ સુરેશભાઈ, અશોકભાઈ દુધાત્રા સ્વાગત છે. અશ્વિનભાઈ માથુકિયા સ્વાગત છે. સમીરભાઈ મહેતા આપનું પણ સ્વાગત. જગદીશભાઈ સુજિત્રા, ભારતીબેન રઢિયા આપનું પણ સ્વાગત કરું છું. હેમાબેન ગુજરાતી જય હો. તો કૃષ્ણદાસ મેઘન અને દામોદરદાસ સરસાનીને રોમાંચ થઈ આવ્યો અને બંનેએ આનંદથી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને પ્રાતઃ સ્નાન કરવા માટે શ્રી યમુનાજી તરફ ગયા. શ્રી વલ્લભ છોકરના વૃક્ષ નીચે શ્રી મુકુંદરાયજીની સેવા કરી રહ્યા હતા. શ્રી મુકુંદરાયને મંગલ ભોગ આરોગાવી શૃંગાર કરી આપ શ્રી વિરાજ્યા હતા. ત્યાં અપરસ વસ્ત્રો પરિધાન કરી દામોદરદાસજી અને કૃષ્ણદાસજી છે આવી પહોંચ્યા. ઉભય સ્વરૂપોને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને આપની આજ્ઞાથી સામે બેઠા. શ્રી મહાપ્રભુજીએ બંનેને તેમના હાથમાં તુલસી દળ આપ્યા અને આજ્ઞા કરી કે મને પ્રભુએ કાલે રાત્રે જે મંત્ર આપ્યો છે તે મંત્રની દીક્ષા હું તમને આપું છું. તમે હું બોલાવું તે પ્રમાણે તે મંત્ર છે બોલો. અને શ્રી વલ્લભે બંને સેવકોને પંચાક્ષર મંત્ર સહિત ગદ્ય મંત્રનો ઉચ્ચાર છે કરાવ્યો અને તેમના હાથમાંથી તુલસી દળ લઈ શ્રી મુકુંદરાયજીના ચરણારવિંદમાં સમર્પ્યા. અને બંને સેવકો છે પ્રભુ સાથેનો પોતાનો સંબંધ છે એ સ્થાપિત થવાથી હર્ષથી રોમાંચિત થઈ અને ગદગદ બન્યા. ઉભય સ્વરૂપોને પુનઃ સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને બંને સેવકોએ હાથ જોડી અને વિનંતી કરી, કૃપાનાથ, આપે આજે અમને અનાથ અને સનાથ કર્યા છે, તો આપે મંત્ર દીક્ષા આપી છે, તે પ્રસંગે અમારે આપના ચરણારવિંદમાં ગુરુ ભેટ ધરવી જોઈએ, પરંતુ ભેટ કરવા લાયક કોઈ ઉત્તમ વસ્તુ અમારી પાસે નથી. અમારો દેહ પણ આપનો જ છે અને તેથી દિનતારૂપી પાત્રમાં આપનું બનેલું મન છે એ મૂકીને આપને ભેટ કરીએ છીએ, તો આપ કૃપા કરી અને અંગીકાર કરો. શ્રી વલ્લભે પ્રસન્ન થઈ બંને સેવકોને પોતાના હૈયા સરસા ચાપી અને આશીર્વાદ આપ્યા. દામોદરદાસજીએ હાથ જોડી અને વિનંતી કરી, કૃપાનાથ, ભગવદ આજ્ઞાના શબ્દો કાલે રાત્રે આપની કૃપાથી સાંભળ્યા ખરા, પરંતુ તે સમજાયા નહીં. આપ એ સમજાવવાની કૃપા કરો તો જ અમે જીવ છે એ સમજી શકીએ. કારણ કે જો લો હરી અપુન સો ન જનાવે તો લો યહ માર્ગ કો સિદ્ધાંત પઢે સુને નહીં આવે. તો વાંચવાથી સાંભળવાથી આ માર્ગ છે એ આપણને સમજાઈ જાય, એના સિદ્ધાંતો આપણને સમજાઈ જાય એવું શક્ય નથી. તો આપની કૃપાથી જે શક્ય થાય તો જે સિદ્ધાંત અમે સમજી શકીએ અને જીવનમાં ઉતારી શકીએ. માટે આપ ભગવદ આજ્ઞા અને મંત્રનું રહસ્ય અમને સમજાવવાની કૃપા કરો. હા, જો શ્રી વલ્લભ પ્રભુ પ્રગટ ન હોતે વસુધા રહેતી સુની ના તર, લીલા હોત જૂની ના તર. જોશનાબેન ધામેચા, ખૂબ સરસ. શ્રી વલ્લભે બંને સેવકોની જિજ્ઞાસા જાણી ખૂબ જ પ્રસન્નતા બતાવી અને આજ્ઞા કરી કે દમલા, મેઘન, તમારી જિજ્ઞાસાથી હું ખૂબ પ્રસન્ન છું. ભક્તિનો પાયાનો સિદ્ધાંત છે કે ભક્તિ માટે મહાત્મ જ્ઞાન છે આવશ્યક છે. ભક્તિ એટલે સ્નેહ. તો મહાત્મ જ્ઞાન થયા પછી જ સાચો સ્નેહ થઈ શકે છે. જેને સ્નેહ કરવા ઈચ્છીએ તેના માત્ર બાહ્ય દેખાવને જોઈ અને કરેલો સ્નેહ સાચો સ્નેહ નથી, તે મોહ છે, વાસના છે. પરંતુ તેના નિકટના પરિચયમાં આવ્યા પછી, તેના આચાર અને વિચારોને બરાબર સમજ્યા પછી તેનામાં હૃદયનો સાચો પ્રેમ જાગે છે અને તે જ સ્નેહ છે એ શાશ્વત બની રહે છે. તો તમને પણ ભગવત સ્વરૂપમાં સ્નેહ જાગ્યો છે, કારણ કે ભગવત સિદ્ધાંતો સમજવાની સાચા હૃદયની જિજ્ઞાસા થઈ છે. પ્રભુએ પોતે પ્રગટ કરેલા આ માર્ગનું રહસ્ય કાલે સાક્ષાત પ્રગટ થઈને મને બતાવ્યું છે. તે હું તમને સિદ્ધાંત રહસ્ય નામના નાનકડા ગ્રંથ દ્વારા અક્ષરશઃ કહીને એ ગ્રંથના
બીજા શ્લોકથી શરૂ થતો પ્રત્યેક શબ્દ સાક્ષાત ભગવદ મુખારવિંદની વાણી છે અને તેમાં મારો એક પણ શબ્દ નથી. તો આપણે જે સિદ્ધાંત રહસ્ય કરીએ છીએ ને વૈષ્ણવો 16 ગ્રંથમાંના, એ આજે છે પ્રભુએ આ દમલા અને મેઘદ એવા સેવકો સામે છે એ કઈ સંભળાવ્યો છે. તો એમાં પહેલો શ્લોક શ્રી મહાપ્રભુજી બોલે છે, બાકી બધા જ જે શબ્દો છે એ શ્રી કૃષ્ણના છે, પ્રભુના છે. તો એમ કે છે કે તેમાં મારો એક પણ શબ્દ નથી, એક પણ વિચાર નથી, સાક્ષાત ભગવદ આજ્ઞા જ હું અક્ષરહસ તમને બતાવીશ. એટલે બંને સેવકો છે એ ખૂબ જ પ્રસન્ન થયા. આપે આજ્ઞા કરી દમલા, આ જીવ સ્વભાવથી દુષ્ટ છે, તે ભૂતલ પર જન્મતા 5 પ્રકારના દોષો છે એ સહજ રીતે ગ્રહણ કરી લે છે અને ભૂતલના વાતાવરણમાં રહેલા આ દોષોથી એ અલિપ્ત રહી શકતો નથી. દેશ, કાળ, લોક, વેદ અને સહજ એવા 5 પ્રકારના દોષો જીવને લાગુ પડતા તે પોતાના મૂળ સ્વરૂપને ભૂલી જાય છે. તે ભગવાનનો અંશ છે તે વાત તેને યાદ આવતી નથી. તેનું મુખ્ય ધ્યેય ભગવદ પ્રાપ્તિનું છે તેનું પણ તેને વિસ્મરણ થાય છે. પોતે હજારો વર્ષોથી પ્રભુથી વિખૂટો પડેલો છે, માટે પ્રભુને ફરીથી મેળવવાનો વિરહ, તાપ, કલેશ થવો જોઈએ, તે પણ તેને થતો નથી. તો આવો જીવ પોતાના અને ભગવાનના સ્વરૂપને ભૂલી જવાથી અહંતા અને મમતામાં ફસાઈ ગયેલો છે. તો તે ભૂલી ગયો છે કે આ સમગ્ર વિશ્વ અને તેનું પોતાનું સર્જન એ પણ છે એ પ્રભુએ જ પોતાના સત અને ચિત્ત અંશમાંથી કર્યું છે અને જગતમાં જે કંઈ બને છે તે બધું ભગવદ ઈચ્છા અને ભગવદ ઈચ્છાથી જ બને છે. તો ભગવદ શક્તિથી અને ભગવદ ઈચ્છાથી જ બને છે. તો કોઈ પણ કાર્ય કરવા માટે જીવ પોતે સ્વતંત્ર અને શક્તિમાન નથી. પરિણામે જીવ ભગવાનનો દાસ બને એ તેના માટે ઈષ્ટ છે. છતાં જીવ દાસ બનવાના બદલે પોતે જ ભગવાન છે, સર્વશક્તિમાન છે એમ માનીને ચાલે છે. તો આ બધું હું કરું છું એવું અભિમાન, એવી અહંતામાં એ રાચે છે અને આ બધું મારું છે, આ બધાનો માલિક હું છું એવી મમતા એ સેવે છે અને તેણે માનેલી વસ્તુઓ તેની પાસેથી ચાલી જતા તેની આસક્તિ છે એ ખંડિત થાય છે અને પરિણામે સૌથી વધારે એ દુઃખી બને છે. તો જીવમાં સત અને ચિત્ત અંશ છે પણ આનંદ અંશ છે એ તિરોધાન થયો છે. આપણી પાસે જે ન હોય તે મેળવવા જ સદા આપણે ઝંખીએ છીએ. તો જીવ પણ આનંદ મેળવવા જ ઝંખે છે, પરંતુ તેને જગતના કોઈ પદાર્થમાંથી આનંદ મળતો નથી. પરંતુ આનંદની ભ્રમણામાં મૃગજળની પાછળ એ દોડતો હોય એમ દોડ્યા કરે છે. છતાંય આનંદ ન મળવાથી, ભગવત પ્રાપ્તિ ન થવાથી તે જન્મ મરણના ફેરામાં અટવાય છે. આવા પોતાના માનેલા દેવી જીવને પોતાને શરણે લઈ અને પોતાના પૂર્ણ આનંદનું દાન કરવા પ્રભુએ 84 અક્ષરવાળો ગદ્ય મંત્ર આપ્યો અને જેના છેલ્લા 5 અક્ષરો પંચાક્ષર મંત્રના નામે પ્રસિદ્ધ છે. એ મંત્ર બ્રહ્મસંબંધ મંત્રના નામે પણ જાણીતો છે, કારણ કે એ મંત્ર દ્વારા જીવનો ભગવાન સાથેનો સંબંધ છે એ પુનઃ સ્થાપિત થાય છે. આ મંત્ર પણ 3 ભાગમાં વેચાયેલો છે. પહેલા ભાગમાં જીવ પ્રભુની સન્મુખ આવતા અને પ્રભુનું શરણ સ્વીકારવા તત્પર થયા, તેને પોતાના સાચા સ્વરૂપનું ભાન થાય છે અને તે સ્વરૂપને યાદ કરી પોતાના અજ્ઞાનને દૂર કરીને જીવ આ મંત્રના બીજા ભાગ રૂપે પોતાનું કહેવાતું સર્વસ્વ જે પ્રભુનું છે તે તેમને સમર્પણ કરે છે અને તેમાં સર્વ ઇન્દ્રિયો અને અંતઃકરણ સહિત તેનો દેહ, ઘર, ધન, પુત્ર આદિ સહિત કુટુંબ અને સ્વજનો, આલોક અને પરલોક નો સમાવેશ થાય છે. હવે તેનું કહેવાતું કશું રહેતું નથી. આમ સમર્પણ કર્યા પછી તે મંત્રના અંતિમ ભાગમાં પ્રભુનું બિનશરતી સંપૂર્ણ શરણ છે એ સ્વીકારે છે અને સદાકાળ દાસ બનીને રહેવાની પ્રતિજ્ઞા કરે છે. દમલા, આમ બ્રહ્મ સંબંધની પ્રતિજ્ઞા કરવાથી જીવ અહંતા અને મમતામાંથી મુક્ત થાય છે અને તેના સ્વભાવની દુષ્ટતા છે એ નિર્મૂળ થાય છે. તેથી હવે તેને ભગવદ પ્રાપ્તિ માટે સેવા અને સ્મરણ કરવામાં પેલા 5 દોષો હતા એ અંતરાય રૂપ બનતા નથી. તેનું મન હવે સદાકાળ પ્રભુમાં લાગેલું રહે છે. પણ કૃપાનાથ, બ્રહ્મ સંબંધ લીધા પછી જીવ ભગવત સેવા ન કરે તો તે દોષો ફરી લાગે ખરા? તે દોષોથી હંમેશા બચવું
અમારે શું કરવું જોઈએ બચવા માટે? તો એના જવાબમાં શ્રી મહાપ્રભુજી શું કહે છે વૈષ્ણવો, એ તો આપણે આવતીકાલે જોઈશું. આશરો એક શ્રી વલ્લભાધીશ કો. વાહ ભાઈ વાહ. કુસુમબેન વડગામાં સ્વાગત છે, અને ભૂપતભાઈ ચોડવડિયા આપનું પણ સ્વાગત છે. તો આજે સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. કોરાટ મગનભાઈ જય શ્રી કૃષ્ણ.